નમસ્કાર દર્શક મિત્રો, હું છું કમલેશ મોદી મોરબીથી. દોસ્તો આજે આપણે મણિનગરની અંદર પ્રખ્યાત એવા કર્ણાવતી દાબેલીની અંદર અમે દાબેલી ખાવા માટે પહોંચી ગયા છે. અને અહીંયા દાબેલી અલગ અલગ પ્રકારની ઘણી બધી વેરાયટીમાં સાથે મળતી હોય છે. અને આપણે તો યાર ખબર છે ને, સારી અને ચીઝવાળી ખાવા મળી જાય ને તો મોજ આવી જાય. અને અહીંયા જે નારાયણ સ્વામીભાઈ ફોટા લગાવેલા હતા, ભજનીક માણસ લાગે છે. અહીંયા વડાપાઉં પણ બહુ જ ટેસ્ટી હોય છે, પણ વધારે દાબેલીનો ટેસ્ટ બહુ સારો હોય છે અહીંયા. તો અહીંયા આપણે વધારે તો દાબેલીનો ટેસ્ટ કરવા માટે પહોંચી ગયા છે. મણિનગર બહુ જૂના છે અને કર્ણાવતી દાબેલીવાળાનું નામ તો ભાઈ આખા અમદાવાદની અંદર તો બહુ જ પ્રખ્યાત છે. મને ઘણા કોમેન્ટની અંદર કીધું કે તમે ત્યાં જાઓ તો કર્ણાવતીની દાબેલી તો ચોક્કસથી ટેસ્ટ કરજો. અને અહીંયા અલગ અલગ કાઉન્ટર હોય છે. એક વડાપાઉંનું કાઉન્ટર હોય છે ને દાબેલીનું કાઉન્ટર હોય છે. અને દાબેલીને કાઉન્ટર પર અમે પહોંચી ગયા છે. અને અહીંયા તમે બધા ફોટા જોઈ રહ્યા છો, નારાયણ સ્વામી, એમના ગુરુજીના અને અંબેમાના ફોટો. અને દોસ્તો આપણી આ દાબેલી આવી ગઈ છે ચીઝ દાબેલી, જેની કિંમત છે 35 રૂપિયા. અને ચીઝથી લથબથ અને બટરથી લથબથ વાય દાબેલી મળી જાય. ગુજરાતી લોકો ફૂડની અંદર વધારે દાબેલીનો ફૂડની અંદર વધારે યુઝ કરતા હોય છે. અને ખાવાની મજા કંઈક દાબેલીની અલગ જ હોય છે. બાકી કચ્છ તો કચ્છ છે, પણ બાકી અમદાવાદની અંદર આ દાબેલી મળતી હતી અને પ્રખ્યાત છે કર્ણાવતી દાબેલી. અને ભાઈ આનો ટેસ્ટ છે ભાઈ સુપર ટેસ્ટ છે, બહુ જ જોરદાર ટેસ્ટ છે. આની અંદર છે ને ભાઈ એ લોકો જે સોસ નાખ્યો છે ને, એટલે એની અંદર જે ખાવાની મજા અને જે બટાકાનો મસાલો અને ચીઝનું ટેસ્ટ હોય પછી તો કાંઈ ઘટે જ નહીં યાર. જે મોજ આવી ગઈ ખરેખર. જેવું એ લોકોનું નામ છે એવું એ લોકોનું કામ છે. અને બહુ સારું છે. અને અમે વહેલા પહોંચ્યા હતા. અહીંયા સોસ હજુ એ લોકો ભર્યો નહોતો, એ લોકો સોસ અલગ રાખતા હોય છે. પણ હજુ અમે વહેલા પહોંચી ગયા હતા અને દાબેલી ખાવા માટે. દાબેલીનું કામકાજ બહુ સારું છે. તમે ચોક્કસથી અહીંયા તમે કર્ણાવતી દાબેલીની અંદર ચોક્કસથી આવી શકો છો. કારણ કે આ લોકોને અમે દાબેલીની અંદર 10 માંથી 10 આપી રહ્યા છે. કારણ કે દાબેલીનો ટેસ્ટ મને બહુ ગમ્યો હતો. પર્સનલી કહું તો મને બહુ સારું ગમ્યું હતું અને બહુ જ મસ્ત દાબેલીનો ટેસ્ટ હતો. સુપર. એમ થાય કે 2 દાબેલી ખાઈ જાવ યાર. જલારામ બાપા બિરાજે છે. અને હવે સાથે રાજભાઈ, કેમેરામેન ભાઈ એન્ડ ભાવેશ મારો ભાઈ. અને રાજભાઈને પણ મોજ આવી ગઈ, લાગી રહ્યું છે. દાબેલી ખાઈ રહ્યા છે. રાજભાઈ કે વાહ યાર શું દાબેલી છે યાર, એનો ટેસ્ટ એકદમ જોરદાર. નકર રાજભાઈ બને ત્યાં લેકિન દાબેલીને એવું ઓછું ખાય છે, પણ આ અમને દાબેલી ખાધી અને એમને કીધું કે ના ખરેખર દિલથી દાબેલી બહુ જ મસ્ત છે અને ટેસ્ટ એકદમ જોરદાર છે. અને હવે મારા ભાઈ ભાવેશભાઈને પણ બહુ જ મજા આવી ગઈ લાગે છે. એને પણ બહુ જ મજા આવી ગઈ. મારા નાનો ભાઈ છે, એને પણ દાબેલીને, રાજભાઈને પણ બહુ જ મજા આવી ગઈ દિલથી કે બહુ મસ્ત દાબેલી છે. ખરેખર સુપર દાબેલી છે, ચીઝવાળી દાબેલી ખાવાની બહુ જ મજા આવી ગઈ. અને કર્ણાવતી દાબેલીની અંદર કોણે કોણે દાબેલી ખાધી છે અને કેવો ટેસ્ટ છે એ ચોક્કસથી મને કહેજો. અમને તો ખૂબ જ મજા આવી ગઈ. મણિનગરની અંદર બહુ જ જૂની બ્રાન્ચ છે. અને સારું દોસ્તો, આપણે આવી જ રીતના બીજા વિડીયોની અંદર પણ મળશું. ત્યાં લગીને અમારી કમલેશ મોદી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને વિડીયો જોવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી એન્ડ જય મોગલ.